गोपाल गोपाल। जय जय नंद यशोदा दुलाल। गिरिवरधारी गोपाल। जय जय नंद यशोदा दुलाल। गिरिवरधारी गोपाल। गोपाल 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 गोपाल। जय जय नंद यशोदा दुलाल। गिरिवरधारी गोपाल। जय जय नंद यशोदा दुलाल। गिरिवरधारी गोपाल। हरे कृष्णा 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 हरे हरे। हरे राम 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 हरे हरे। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे। हरे राम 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 हरे हरे। हरे कृष्णा। हरे हरे कृष्णा। कृष्णा। હરે કૃષ્ણ. આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું હરે સ્વાગત કૃષ્ણ. છે શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી. મને જે લોકો જોવાઈ રહ્યા છે, જે જોડાઈ ગયા છે આજે, સોનલ સોરઠિયા માતાજી આપનો હેન્ડરેસ છે, તમે પછી મને કહેજો શું કેવું છે તમારે. પરેશ શાહ પ્રભુજી, માનસી હરે માતાજી, કૃષ્ણ મયુર માતા. પ્રભુજી, નિકિતા માતાજી, આરતી માતાજી અને જે લોકો વિડીયો ઓફ કરીને પણ જોડાયા છે તે સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. આજે આપણે સૌ ભેગા થયા છે ભગવદ્ ગીતા ને 18 દિવસમાં શીખવાની છે અને એમાં આજે 12મું ચેપ્ટર સુધી આપણે પહોંચી ગયા છે. તો આજનો અધ્યાય છે આપણો 12મો. અને એના પહેલા આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને મંગળાચરણથી શરૂઆત કરીશું. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोऽस्तुते। तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे हरे कृष्णा कृष्णा हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम राम हरे राम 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 हरे हरे। हरे।
હરે હરે કૃષ્ણ કૃષ્ણ. હરે કૃષ્ણ. આપ સૌનું ફરીથી ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે. જે લોકો પછીથી પણ જોડાયા છે, આજે સતત અધ્યાય 12 ની આજે આપણી જે જ્ઞાન યજ્ઞ જે આપણો ચાલી રહ્યો છે એના અંદર જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને એકચ્યુઅલમાં એવું છે ને કે ભગવાને આપણને આગળના અધ્યાયોમાં કહી દીધું કે જે મારા વિશે છે ને, ઘણા બધા લોકો મેરેથોન ના અંદર જતા હોય, પરંતુ ભગવાનને પૂર્ણ સુધી જે પ્રાપ્ત કરી શકે ને, તો માત્ર વિરલાઓ જ હોય. બરાબર ને? તો આજે આપણે જેટલા બેઠા છે બધા કેવા છે? વિરલાઓ છે. અને ભગવાનની કૃપાથી, આચાર્યોની કૃપાથી આજે આપણે અધ્યાય 12 ની ચર્ચા કરવા માટે ભેગા થઈ ગયા છે. અધ્યાય 12 એટલે શું? સૌથી પહેલા આપણે 6 અધ્યાય જોયા હતા. બરાબર? પહેલા 6 અધ્યાય એટલે શું પ્રદર્શિત કરે છે? એ આપણને શું શીખવે છે? કર્મ થકી ભક્તિ કેવી રીતે થાય છે? હરી બોલ. બરાબર? કર્મયોગ. અને એના પછીના 6 અધ્યાય 7 થી 12 એટલે પ્યોર ડિવોશનલ સર્વિસ, ભક્તિ યોગ. પ્યોર ડિવોશનલ સર્વિસ. બરાબર? ભક્તિ યોગ. તો અત્યારે આપણે કર્મ દ્વારા ભગવાનને કેવી રીતે પ્રાપ્ત કરવાનું છે એ પણ જોયું, અને અત્યારે હવે આપણે ભક્તિ દ્વારા ભગવાન 7મા અધ્યાયથી એમના વિશે કહે છે, એમના ભક્તો વિશે કહે છે, અને ભગવાનને આપણે કેવી રીતે પ્રાપ્ત કરવાનું છે એ બધું જ જે ડિટેલની ચર્ચા આપણને ભગવાન અત્યારે અહીંયા 7 થી લઈને 12મા અધ્યાય સુધી કરે છે. બરાબર? તો આપણે થોડું નાનું અમથું રિવિઝન લઈ લઈએ. અધ્યાય 1 થી અધ્યાય 11 સુધી આપણે શું જોયું? બરાબર ને? તો બધાના માથામાં જે શું કહેવાય, થોડું ઘણું જતું રહ્યું હોય ને તો પાછું આવી જાય. હા ને? આપણે બધા પાછા રાઈટ ટ્રેક ઉપર આવી જઈએ. તો અધ્યાય 1 ના અંદર શું હતું? 3 લોકોની મનોસ્થિતિ હતી: ધૃતરાષ્ટ્ર, અર્જુન અને દુર્યોધનની. અને એના અંદર અર્જુનજીના 5 યુદ્ધ ન કરવા માટેના કારણો હતા. એ ન કરવાના કારણોના અંદર પહેલું કારણ હતું કરુણા. બરાબર? એ 5 કારણો હતા. અને એના પરથી અધ્યાય 2 એટલે કે ગીતાનો સાર એ ભગવાને આપ્યો. અને ગીતાના સારના અંદર ભગવાને શું કર્યું? બધું જ જેટલું હતું આખું ગીતા બધું જ એના અંદર કહી દીધું, થોડું થોડું થોડું. આમ જોવા જઈએ તો બધું જ ભગવદ્ ગીતા જે છે બીજા અધ્યાયના અંદર પૂરું થઈ જાય. તો મેન બધું ભગવાને કહી દીધું. એના ઉપર ભગવાને ફોકસ કર્યું હતું. શેના ઉપર? કે તમારું જે ધ્યાન યોગ છે અને કર્મ યોગ છે. બરાબર ને? એ બંને ઉપર ફોકસ કર્યું હતું. અને છેલ્લે આપણે શું કહેવાય, ભક્તિ યોગ વિશે પણ ભગવાને એના અંદર જણાવ્યું હતું. એના અંદર પછી અર્જુનજીને ફરીથી કન્ફ્યુઝન થયું કે મારે હવે તમારા જ્ઞાન યોગમાં આગળ વધવું છે કે પછી કર્મયોગના અંદર. બરાબર? કે હું યુદ્ધ કરું કે પછી ભગવાનને પ્રાપ્ત કરવા માટે હું સંન્યાસી બની જાઉં. એમાં કન્ફ્યુઝન થયું એટલે ભગવાને અધ્યાય 3 આપ્યો કર્મયોગ, કે તારે કર્મ કરીને ભગવાનને કેવી રીતે પ્રાપ્ત કરવાના છે. હવે એના પછી ફરીથી થયું, પછી એના અંદર ભગવાને પાછો શું આપ્યો? જ્ઞાન યોગ આપ્યો. બરાબર ને? તો હવે કર્મયોગ અને જ્ઞાન યોગ એ બંને ભગવાને એક સાથે આપી દીધા. બંનેનું ઇમ્પોર્ટન્સ એટલું જ ભગવાને કીધું. ત્યારે અર્જુનજી ફરીથી કન્ફ્યુઝ થયા કે હવે આમાંથી શ્રેષ્ઠ શું છે? બરાબર? કર્મયોગમાં આગળ વધવું એ વધારે ઉત્તમ છે કે પછી જ્ઞાન યોગમાં? ત્યારે ભગવાન અર્જુનજીને આપે છે 5મો અધ્યાય. 5મા અધ્યાયનું નામ શું છે? બોલો. શું કૃષ્ણ નામ છે? ભાવના કર્મ. કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. બરાબર? આપણા લોકો માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ કે આપણે આપણા કર્મને કરતા રહેવાનું છે, પરંતુ વચ્ચે સેન્ટરમાં કોને રાખવાના છે? ભગવાનને રાખવાના છે. આ કેવું છે? ઉત્તમ છે. એનાથી આપણે ભગવત પ્રાપ્તિ કરી શકીએ છીએ. અને છેલ્લે દરેક અધ્યાયના અંદર છેલ્લે કન્ક્લુઝન શું આપે છે ભગવાન? કે તમારે મારી ભક્તિ કરવાની છે. એના પછી 6થો અધ્યાય આપણને આપ્યો. 6થો અધ્યાયના અંદર કે ચાલો હવે કર્મયોગ પણ કર્યું, જ્ઞાન યોગ પણ, પરંતુ આજે હઠયોગી છે, યોગા કરે છે. બરાબર ને? એ લોકોનું શું? બરાબર ને? તો જે લોકો સમાધિ ને ધારણા ને બધું જતા રહે છે, તો એ લોકોનું શું થાય? ત્યારે પણ ભગવાને આપણને આખું જે અષ્ટાંગ યોગ છે એના વિશે આપણને સમજણ આપી. અને છેલ્લે એવું કીધું કે આ બધા કરતા, આ બધામાં ફસવું એના કરતા તારે શું કરવાનું છે? મારા શરણે આવવાનું છે. મારું તારે શું કરવાનું છે? નિરંતર ધ્યાન કરવાનું છે. તારું મન મારામાં લગાડ. બરાબર? એવું આપણને ભગવાન કહે છે. ત્યારે હવે ભગવાન આપણને 7મો અધ્યાય, હવે એમના વિશે જાણવા ભગવાન એમના વિશે કહે છે કે તારું મન મારામાં કેવી રીતે લગાવીશ? હે ને? અર્જુનજીને કે તારે મારું મન લગાવવાનું છે. ભગવાન એવું કહે છે 6થા અધ્યાયના અંદર છેલ્લે કન્ક્લુઝનમાં. તો હવે આપણે ભગવાનના અંદર મન કેવી રીતે લગાવવાનું છે? તો એ મન લાગવા માટે આપણને ભગવાન પ્રત્યે આસક્તિ થવી જોઈએ. બરાબર? તો એ આસક્તિ વચ્ચે ભગવાન એમના વિશે બધું આપણને જ્ઞાન આપે છે. એ 7મા અધ્યાયથી લઈને આપણું આ 12મો અધ્યાય. તો 7મા અધ્યાયના અંદર ભગવાને કીધું કે હું આ જો ભગવાનની 2 પ્રકૃતિ વિશે, ભગવાનની 2 શક્તિ વિશે વાત કરી. બરાબર? એના પછી એવું કે છે કે તું ભાઈ આજે શું કહેવાય, જેવી રીતે કમળ જે છે, બરાબર, કમળ પત્ર એ
પાણીથી કેવું અલિપ્ત રહે છે એવી રીતે તું મારી ભક્તિ કરીને તું આ ભૌતિક જગતથી અલિપ્ત રહીશ. બરાબર, એમના ભક્તના લક્ષણો પણ કીધા હતા. અને પછી છેલ્લે અધ્યાય 7 ના અંદર 29મા શ્લોકના અંદર અર્જુનજીને ફરીથી ક્વેશ્ચન થયો. શું ક્વેશ્ચન થયા? 8 પ્રકારના ક્વેશ્ચન એમને કર્યા. બરાબર, તો એના અંદર એક ક્વેશ્ચનના આન્સર ભગવાને 8મા અધ્યાયના અંદર આપ્યા. એટલે આ શું થઈ ગયું? ડાયવર્ઝન થઈ ગયું. આ ડાયવર્ઝન થયું એટલે ભગવાને ફરીથી 8મો અધ્યાય આપી દીધો. કયો અધ્યાય હતો? 8મો, સાયન્સ. બરાબર, ડેથ નું સાયન્સ હતું. કયું, શું નામ હતું 8મા અધ્યાયનું? બોલો. ભગવત ભગવત પ્રાપ્તિ. પ્રાપ્તિ. ભગવત ભગવત પ્રાપ્તિ. પ્રાપ્તિ. બરાબર, કે આપણું આઈડિયલ ડેથ કેવું હોવું જોઈએ એ આપણને 8મા અધ્યાયમાં ખબર પડી. એના પછી આપણો આવ્યો 9મો અધ્યાય, કે જે 7મો અધ્યાય જે કન્ટિન્યુ હતું એ ભગવાને અહીંયા ગાડી 9મા અધ્યાય એના અંદર ચર્ચાઓ કરી. બરાબર, 9મા અધ્યાય ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ખૂબ એટલે કેમ? કારણ કે એકદમ સેન્ટરમાં છે અને ઘણા બધા લોકો એટલે જે ઇમ્પોર્ટન્ટ વ્યક્તિ હોય ભગવાનના એ લોકો જ 9મા અધ્યાય સુધી આવી શકે છે. બરાબર ને, એના અંદર ખૂબ ઇમ્પોર્ટન્ટ ભગવાને આપણને બધું કીધું છે. એના પછી 10મા અધ્યાયના અંદર ભગવાને એમની વિભૂતિઓની વાત કરી અને એના પછી 11મા અધ્યાયમાં ભગવાને આપણને વિશ્વરૂપ દર્શન, કે જે થિયરી 10મા અધ્યાયમાં કરી હતી એનું પ્રેક્ટિકલ કરીને આપણને બતાવ્યું. હવે આજે છે ભક્તિ યોગ. બરાબર, કે અલ્ટિમેટ આપણે ભક્તિ જ્યારે ભગવાનના શરણે જઈએ છે ત્યારે શું થાય છે? બરાબર, ભક્તિ એટલે શું એ આજે આપણે જોઈશું. તો અધ્યાય 12ની ઝાંખી, એને આપણે ટોટલ 4 ભાગમાં આપણે વહેંચી દીધું છે. બરાબર, અર્જુનની પૂછપરછ કે વ્યક્તિવાદી કે નૈતિકતાવાદી એમાંથી શું છે. પછી એના અંદર વ્યક્તિવાદ અને અવ્યક્તવાદ, કૃષ્ણ ભક્તિ, એના અંદર કૃષ્ણ ભક્તિની સર્વોપરિતા શું છે, ભક્તિના પ્રગતિશીલ તબક્કા, અને એના પછી કૃષ્ણ ભગવાનને પ્રિય એવા ગુણો. તો અહીંયા ગાડી આપણે 11.54 ના અંદર ભગવાન શું કે છે કે તારું ધ્યાન જે શું કહેવાય કે મારી અનન્ય ભક્તિ દ્વારા જ આપણે ભગવાનને એમના મૂળ સ્વરૂપમાં જાણી શકીએ છીએ. બરાબર, ગઈકાલે આપણે 3 સ્વરૂપ જોયા ભગવાનના. કયા કયા 3 રૂપ જોયા? બોલો. વિરાટ. વિરાટ વિરાટ સ્વરૂપ. સ્વરૂપ જેવું કે પછી ચતુર્મુખ અને દ્વિભુજ, મુરલી હરિ બોલ. મનોહર શાહ. બરાબર, એના અંદર આપણે ગઈકાલે ભગવાનના 3 સ્વરૂપના દર્શન કર્યા. એક ભગવાનનું વિરાટ સ્વરૂપ જે બહુ વિકરાળ હતું, જે ભક્તોને નથી ગમતું. બરાબર, એના પછી ભગવાનનું ચતુર્ભુજ સ્વરૂપ, શંખ પદ્મ ગદા ચક્ર વાળું, અને એના પછી જે ભક્તોને જેને જોઈને શાંતિ લાગે છે. બરાબર, ભક્તોને એનાથી પ્રેમ થાય છે, એ કયું ભગવાનનું સ્વરૂપ? એ છે દ્વિભુજ મુરલી મનોહર શ્યામ સુંદર સ્વરૂપ. તો કે છે કે તારે મારા આ સ્વરૂપના અંદર તારું જે મન જે છે, તારું ધ્યાન છે એ લગાડવાનું છે. બરાબર, કારણ કે ભગવાનનું આ સ્વરૂપ છે, આના માટે તો દેવતાઓ પણ લાલાહિત છે. ગઈકાલે આપણે વાત કરી હતી કે શિવજી પોતે પણ શું કરે છે? ઘણી બધી યોજનાઓ કરે છે ભગવાનના આ રૂપના દર્શન કરવા માટે. બરાબર, તો ભગવાનના આ રૂપના અંદર જ્યારે આપણે આપણું જે મન લગાવીશું ત્યારે શું થશે? આપણે રહસ્યોને પામી શકીશું. પછી ભગવાને કીધું કે સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને આપણે ભગવાનના આ દ્વિભુજ સ્વરૂપનું આપણે હંમેશા ચિંતન કરવાનું છે ને એમની ભક્તિમાં પરોવાયેલા રહેવાનું છે. તો આપણે જ્યારે આવું કરીશું ત્યારે આપણે ભગવાનને નક્કી પ્રાપ્ત કરીશું, એવું ભગવાન અહીંયા ગાડી આપણને કહેતા હતા અધ્યાય 11 ના અંદર. હવે 12મા અધ્યાયના અંદર અર્જુનજી પૂછે છે, શું પૂછે છે? કે જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બે માંથી વધારે પૂર્ણ એટલે કે સિદ્ધ કોને માનવા? બરાબર, ઘણા બધા લોકો નિર્વિશેષવાદી એટલે કોણ? કે જે લોકોને એવું લાગે છે કે ભગવાનનો કોઈ આકાર નથી, એમનું કોઈ સ્વરૂપ નથી. હે ને, અત્યારે આપણને ભગવાને 3 સ્વરૂપ કીધા. હે ને, એના અંદરથી ઘણા બધા લોકો એવું કે છે કે ભગવાન તો નિરાકાર છે, એમનો તો કોઈ આકાર જ નથી, એ તો ખાલી એનર્જી છે, એક લાઈટ છે. બરાબર ને, એને છેલ્લે આપણે એના અંદર જ જતું રહેવાનું છે. તો એવા લોકોનું શું થાય? બરાબર, તો એમાંથી જે નિર્વિશેષવાદી છે કે જે ભગવાનને એવું માને છે કે ખાલી આકાર છે, અને જે લોકો સાકારવાદી છે. બરાબર, આપણે ગૌડીય વૈષ્ણવો કે આપણા વૈષ્ણવો બધા શું કરે છે? ભગવાનના સાકાર સ્વરૂપની પૂજા કરે છે. બરાબર, કે આપણે માનીએ છીએ કે ઓકે ભગવાનનું આવું સ્વરૂપ છે, મૂળ દ્વિભુજ સ્વરૂપ છે ભગવાનનું. બરાબર, પરંતુ પેલા લોકો શું કરે છે કે ના, ભગવાનનો તો કોઈ આકાર નથી. બરાબર ને, તો આ લોકોનું શું? એ બંનેમાંથી સિદ્ધ કોણ છે? તો હવે આના અંદરથી આપણને ખબર હોવી જોઈએ. બરાબર, કે અર્જુન આ પ્રશ્ન કેમ પૂછે છે? અર્જુનજી શેના માટે આ પ્રશ્ન પૂછે છે? બોલો, એમને જરૂર છે આ જાણવાની? એના પછી આપણે વાત કરીએ, એકચ્યુઅલમાં આગળના ચેપ્ટર્સમાં પણ આવી ગયેલું છે, તેમ છતાં અર્જુનજી આ પ્રશ્ન શા માટે પૂછે છે? બોલો. હરી બોલ.
કોઈ નહીં? યસ, હરે વેલુ કૃષ્ણ. પ્રભુજી. હરે કૃષ્ણ, બોલો. જે અર્જુનજી જાણવા માંગે છે કે નિર્વિશેષવાદી અને મૂર્તિવાદી આ બંને માંથી શ્રેષ્ઠ કોણ, એ જાણવા માંગે છે. નિર્વિશેષવાદી વાળા સાચા છે કે ભક્તિ મૂર્તિ ભક્તિ સાચી છે? હા, બરાબર. એ એ જાણવા માંગે છે. કેમ જાણવા માંગે છે? કારણ કે અર્જુનજીને ખબર હતા કે મારી પાછળ આ જે બધા બેઠેલા છે ને, જે ઉભેલા છે ને, કે જેમનું પ્રતિનિધિત્વ એ કરે છે, એમાંથી ઘણા બધા એવા છે કે જે ભગવાનને આટલું બધું કહી દીધું છતાં, બરાબર, આપણને 11મા અધ્યાયમાં બધું જ કહી દીધું, ભગવાન એમના દર્શન પણ કરાવી દીધા, તેમ છતાં આપણે હજી એવું જ કહીશું કે ભગવાન તો કેવા છે? નિર્વિશેષવાદી છે, બરાબર. સોરી, ભગવાન કેવા છે? નિરાકાર છે. ઘણા બધા એવા શું કહેવાય, આપણા ત્યાં ધર્મના લોકો એવા છે, બરાબર. આપણે જોઈએ કે ક્રિશ્ચન છે, મુસ્લિમ છે, એ લોકોને શું લાગે છે કે ભગવાનનો કોઈ આકાર નથી, ભગવાનનો કોઈ રૂપ નથી, બરાબર ને. એકવાર મેં છે ને, મારા એક ફ્રેન્ડ હતા, બરાબર, મારી એક ફ્રેન્ડ હતી, એ એવી રીતે મુસ્લિમ જ હતી. મેં એમને એવું પૂછ્યું કે તમારા અલ્લાહ કેવા દેખાય, બરાબર ને? તો એ એવું કે એ તો છે ને એકદમ સફેદ રૂના ઢગલા જેવા ને, એવી રીતે, એમનો મતલબ કોઈ આકાર નથી, બરાબર. તો એ લોકો એવું જ માને છે કે ભગવાનનો કોઈ આકાર નથી, બરાબર. પણ જો ભગવાનનો કોઈ આકાર ના હોય તો શું આપણો આકાર હોઈ શકે? બરાબર. કોઈ પણ વસ્તુ હોય, બરાબર, તો એ વસ્તુ ભગવાને આગળ જ કીધું કે આ બધી જ વસ્તુ મારામાંથી સર્જન થાય છે, બરાબર. તો જેમાંથી સર્જન થાય છે એ વસ્તુ એના જેવી જ હોય ને. હવે એક સાદું એક્ઝામ્પલ લઈએ, બરાબર. તો આપણા માતા પિતા છે, તો આપણે જેવા દેખાય છે, આપણા બે હાથ છે, જે બે પગ છે, આંખો છે, મોઢું છે, એ બધું કોના જેવું છે? આપણા મમ્મી પપ્પા જેવું છે. એમને પણ છે એટલે આપણાને છે ને. જો આપણા મમ્મી પપ્પાનો કોઈ આકાર જ ના હોતો તો આપણે એવું શરીર હોતું, બરાબર. આપણા દાદા દાદી જે હતા એ લોકોનો કોઈ આકાર ના હોતા તો એ લોકોનું એવું હોતું, બરાબર. તો એ કેવું છે? નથી, બરાબર. તો ભગવાનનો આકાર છે, એટલા માટે આપણે ભગવાનને સાકાર સ્વરૂપમાં પૂજા કરીએ છીએ, બરાબર. તો આત્મ સાક્ષાત્કારના 3 સ્ટેજ કયા કયા છે? તો આજે આગળ પણ આપણે આ જોયું હતું, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો જે લોકો એવું કે છે કે જે ભગવાન નિરાકાર છે, તો એ લોકો ખાલી અહીંયા બ્રહ્મ સુધી પહોંચ્યા છે. આપણે પેલા દિવસે જોયું હતું ને, હે ને, કે આપણું ગોલક ચાર્ટ આપણે લીધો તો એના અંદર ભગવાનની બ્રહ્મ જ્યોતિ ક્યાં સુધી પહોંચેલી હતી. અને ઇવન ગઈકાલે પણ સંજયજી વર્ણન કરે છે કે ભગવાનની અંદરથી નીકળતું તેજ એટલું છે કે જે અસંખ્ય, જે અગણિત જે સૂર્ય છે ને, સૂર્યની જે રોશની છે ને, એના કરતા એના જેટલું કદાચ હોઈ શકે. તો વિચારો, ભગવાનના અંદરથી નીકળતું તેજ કેટલું છે. તો આપણે જયારે સૂર્યની સામે જોઈએ છે તો આપણી આંખો અંજાઈ જાય છે, બરાબર. આપણે જોઈ નથી શકતા. તો ભગવાનનું આટલું તેજ હોય તો જે લોકો અહીંયા સુધી પહોંચ્યા છે ને, એ લોકો અંદર જોઈ જ નથી શકતા. એટલા માટે એમને એવું લાગે છે કે ઓકે, ભગવાન એટલે ખાલી રોશની છે, એ નિરાકાર છે, એક એનર્જી છે, પોઝિટિવ એનર્જી છે. આપણે એમના માટે બધું કરીએ તો આપણને એક પોઝિટિવ એનર્જી ફીલ થાય. એ લોકો અહીંયા સુધી જ પહોંચ્યા છે. એટલે કે ભગવાનને ઓળખવામાં એ લોકો હજી ખાલી 25% સુધી જ પહોંચ્યા છે, બરાબર. એના પછી 50% સુધી પહોંચતા લોકો શું કે છે કે પરમાત્મા, બરાબર, કે ભગવાન તો આપણા હૃદયમાં જ રહે છે, આપણા અંદર જ ભગવાન છે. આપણે બહાર કોઈ ભગવાનને પૂજા કરવાની જરૂર નથી, મંદિર જવાની જરૂર નથી, ભગવાનને ભોગ લગાવવાની જરૂર નથી, બરાબર, માળા કરવાની જરૂર નથી. એવું કહે છે. કેમ? કારણ કે ભગવાન તો આપણા હૃદયમાં જ છે, એ બધું જોવે જ છે. આપણે બીજું કઈ કરવાની જરૂર નથી. અહમ બ્રહ્માસ્મિ, બરાબર ને. બધા એવું કે હું બ્રહ્મ છું, હું ભગવાન છું, એવું કરીને બેસી ગયા છે. કેમ? કારણ કે એ લોકો અહીંયા સુધી જ પહોંચ્યા છે. એવું નથી કે એ લોકો ખોટા છે, પરંતુ એ લોકો સાચા પણ નથી, એ લોકો અડધા ખોટા છે. કેમ? કારણ કે એ લોકોને 50% જ જ્ઞાન છે. શું? કે ભગવાન, આપણને બી ખબર છે કે દરેક જીવના અંદર ભગવાન પરમાત્મા તરીકે વાસ કરે છે, ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ, બરાબર ને. તો એ લોકો અહીંયા સુધી પહોંચ્યા છે. પરંતુ જે ખરેખર ભગવાનના ભક્ત છે એ લોકો ભગવાન સુધી પહોંચ્યા છે, અને એ લોકોને ખબર છે કે ભગવાનનું એક સ્વરૂપ છે, દ્વિભુજ, મુરલી મનોહર, શ્યામ સુંદર, કેટલું સુંદર, અતિ પ્રિય, બરાબર, બધાને ગમી જાય એટલું આકર્ષિત ભગવાનનું આ સ્વરૂપ છે. કૃષ્ણનું નામ જ એવું છે, સર્વ આકર્ષક, બરાબર ને. તો અહીંયા ગાડી જે લોકો પહોંચી જાય છે આ 100% છે, 100% લેવલનું જ્ઞાન છે આ. તો જે લોકો અહીંયા ભગવાન સુધી આવી જાય છે, જે લોકો ભગવાનના સ્વરૂપને ઓળખે છે, એ લોકોને આ બધી જ ખબર હોય છે, બરાબર, કે પરમાત્મા કોણ છે અને બ્રહ્મ શું છે. પરંતુ જે લોકોને બ્રહ્મ કે પરમાત્મા ખબર છે, જે લોકો અહીંયા સુધી નથી આવ્યા, એ લોકો કેવું છે, એ લોકોનું જ્ઞાન અડધું છે, 25% અને 50% સુધી. જે લોકો હજી અહીંયા આગળ આવી શક્યા નથી, પેલું મેરેથોન જેવું છે, બરાબર. બધા જ લોકો ભગવાન સુધી પહોંચી શકે એવું શક્ય નથી. એક કોમન એક એક્ઝામ્પલ આપીએ આપણે, બરાબર ને. તો એક શું કહેવાય, આપણે ટ્રાફિક હોય,
બરાબર, આપણે ગાડી ચલાવતા હોય અને ગાડીના આપણે રાત્રે જતા હોય, બરાબર ને, તો રાત્રે આપણી સામે પણ ગાડી વાળા આવે ને તો એ લોકોનું એક આપણને લાઈટ દેખાય, ફ્લેશ લાઈટ દેખાય ને સામે, બરાબર ને, તો એ હોર્ન મારે તો હવે ત્યાંથી લાઈટ આવે ને આપણે અહીંયા એની ઓપોઝિટ સાઈડ થી જતા હોય તો આપણને એવું લાગે કે ના આ લાઈટ છે એ ત્યાંની એની પાછળ કઈ જ નથી, બરાબર. તો જે આ ગાડી જે બ્રહ્મ છે, જે જ્યોતિ છે, તો મતલબ એ જ્યોતિ ક્યાંકથી તો આવે છે ને, એ ક્યાંથી આવે છે, એનું ઓરિજિન સ્થાન ક્યાંક તો હશે ને, બરાબર ને. તો હવે આપણે જે ગાડીને જોઈએ છે જ્યાંથી આ લાઈટ આવે છે તો આપણને ખબર છે કે ના ભાઈ આના પાછળ ગાડી છે, એમાંથી આ લાઈટ આવે છે, બરાબર ને. પરંતુ જો આપણે એવું માનીએ તો કે ના આ લાઈટ જ બધું છે, હે ને, એના પાછળ કશું નથી, ક્યાંકથી નથી આવતું, તો આપણે તો એમને એમ જઈએ તો એને તો ઠોકી દઈએ ને આપણે, બરાબર, તો એક્સિડન્ટ થઈ જાય. તો એ નોટ પોસિબલ, એવું નથી. કેમ? કારણ કે એનું ઉદ્ગમ સ્થાન કંઈક તો છે, તો આ બ્રહ્મનું પણ ઉદ્ગમ સ્થાન છે ભગવાન, બરાબર ને, ત્યાંથી આ જ્યોતિ આવે છે, બરાબર. તો એવી જ રીતે જે લોકો નિર્વિશેષવાદી છે એ લોકો માત્ર ભગવાનની 25% જ એ લોકોની જાણકારી હોય છે, બધા લોકો ભગવાન સુધી પહોંચી શકતા નથી. પછી એના અંદર એક એક્ઝામ્પલ તરીકે આપણને અહીંયા ગાડી કહે છે, શું કહે છે કે બે બાળકો છે એ ગર્ભના અંદર છે, બરાબર ને, એ લોકો એક એવું છે જે નાસ્તિક છે, એવું કે છે કે ભાઈ આ જ જીવન છે, અહીંયાથી બીજું કશું છે નથી, એટલે મોજ મજા કરો, મસ્તી કરો અને પછી આપણે પાછું અહીંયા ગાડી મરી જવાનું છે, બીજું કઈ છે નથી, બરાબર. મૃત્યુ પછી પણ કોઈ જીવન નથી, બરાબર. આ જ છે, આ જ લાઈફ છે, જીને કહે 4 દિન બાકી હે બેકાર દિન, બસ એવું જ છે અહીંયા ગાડી. તો આ બંને જણા એકબીજા સાથે વાત કરે છે અને એક એવું છે જે ભગવાનના સ્વરૂપને માને છે, બરાબર. તો અહીંયા ગાડી એક જે ભગવાનને માને છે એવું કે છે કે હું જન્મવાની રાહ જોઈ શકતો નથી અને આપણી માતાને મળવું છે, જ્યારે બીજો કે છે ઓ તમે અંધશ્રદ્ધાળુ છો, કોઈ જન્મ નથી, આપણે અહીંયા અંધકારમય દુનિયામાં રહીએ છીએ અને પછી આપણે મરી જઈએ, અહીં જ બધું માણું. આપણી સાથે પણ એવું જ થાય છે ને, ઘણા બધા લોકો આપણે ઇવન ભક્તિ કરતા હોય, ક્યારેક શું કહે, ઇવન રસ્તામાં જતા હોય, હે ને, ભોગ લગાવતા હોય, મંદિર જતા હોય, તિલક કરતા હોય, માળા કરતા હોય, કે આ શું બધું આખો દિવસ કે આ સંન્યાસી જેવું કરી દીધું છે, ભાઈ આ જ જીવન છે, આ બધું શું મૂકી દીધું છે તમે લોકોએ, મોજ મજા કરવાની જિંદગી છે, તમે મોજ મજા કરો ને, આ બધું શું કામ કરો છો? કેમ? કારણ કે આ જ જીવન છે, આના અંદર જ આપણે મરી જવાનું છે, અહીંયા જ કર્મના ફળ ભોગવવાના છે, અહીંયા જ બધું કરવાનું છે, એટલે અહીંયા જ બધું કરો, એને એવું કહેતા હોય છે. જ્યારે ભક્તોને ખબર હોય કે ના મારું રિયલ જે જીવન છે તો આ મૃત્યુ પછી સ્ટાર્ટ થવાનું છે, અહીંયા ગાડી તો હું માત્ર કર્મ કરવા આવ્યો છું અને ભગવાનનું કર્મ એટલે શું? ભગવાનની ભક્તિ કરવાની છે, એના પછી મારે ભગવાનને પ્રાપ્ત કરવાના છે, બરાબર, ભગવાન પાસે જવાનું છે. તો અહીંયા ગાડી એ લોકોની થાય છે, પરંતુ કે છે પેલો જે ભગવાનને માને છે કે ના ના આપણને આપણી માતા પ્રેમ કરે છે અને આ બધાનો અંત હોઈ શકે નહીં, બરાબર. પેલો એને એવું સમજાવે છે કે આ જ જીવન છે, અહીંયા જ તમારે મોજ કરવાની. પેલો કે ના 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 આપણી માતા છે. તો ભક્તોને પણ ખબર છે ને કે ના ભગવાન છે, બરાબર, આપણું ભગવાનનું એક ધામ છે જ્યાં આગળ આવું અહીંયા જન્મ મૃત્યુનું જે ચક્ર છે ને એ નથી, ત્યાં આગળ ખૂબ શાંતિ છે, ખૂબ ખુશી છે, આપણે ત્યાં જવાનું છે. અને અહીંયા આગળ પેલા જે ભગવાનમાં નથી માનતા ને કહે છે કોણ ભગવાન, કોણ માં, બરાબર. તો તું એ કોઈ દિવસ માતાને જોઈ છે? બરાબર, આ તો પછી જોઈ નથી, તો પછી કેવી રીતે તું કહી શકે કે એ માતા છે? તો પેલા જે અભક્તો છે આપણી સાથે, એ લોકો પણ એવું કે ભાઈ ભગવાનને જોયા જ નથી તમે, તો તમે કઈ રીતે કહી શકો કે ભગવાન છે? અમે તો ટેલિસ્કોપ લઈને સૂર્ય જોયો, ચંદ્ર જોયો, મંગળ જોયો, બધા ગ્રહ પર જોયા, પણ અમને તો ક્યાંય ભગવાન જોવાયા નહીં જેવા તમે કહો છો, બરાબર. કેમ નથી જોવાયા? કારણ કે એ તો ભગવાનનું ગઈકાલે જ આપણને કીધું ને, ભગવાનની એક શક્તિ છે, બરાબર, અને અંશ માત્ર બી નથી, એ શક્તિ તો અંશ માત્ર બી નથી. તો ભગવાનને જોવા કઈ એટલા ઈઝી નથી. અને એમ પણ આપણે ગર્ભમાં હોઈએ ત્યારે આપણે આપણી માતાને જોઈ શકીએ? નહીં જોઈ શકતા, બરાબર. તો અહીંયા ઘડી કહે છે જે ભગવાનને માને છે કે આપણે તેનામાં છીએ, તે આપણી આસપાસ છે, બરાબર. પેલો એનો પોઈન્ટ મૂકે છે કે ભાઈ ભગવાન છે, પરંતુ આપણે એના અંદર છે તો આપણે કેવી રીતે જોઈ શકીએ છીએ? પરંતુ એ આપણી આજુબાજુ છે, તું એવું માન ને. ત્યારે પેલો કે છે કે હું ક્યાંય કોઈને જોતો નથી, શું તું પણ? તેથી તે તાર્કિક રીતે સાબિત કરી શકું કે અસ્તિત્વમાં નથી. શું સાબિત કરે? કે ભાઈ બ્લેક હોલ થિયરી છે, બ્રહ્માંડ આવું છે, પૃથ્વી આવી છે, બધા આવી રીતે ગોળ ગોળ ફરે છે ને આવું બધું છે, પરંતુ ભગવાન જેવું કઈ નથી. જે જોઉં છું અને જે સાંભળું છું, જે સાયન્સ છે, એ જ મારા માટે ભગવાન છે, બીજું કઈ એના ઉપર કશું છે નહીં, બરાબર ને. જો એવું હોય તો પછી તમે એવું કરી બતાવો ને કે જે ભગવાન કરે છે અત્યારે, બરાબર. શરીરના અંદરનું લોહી બનાવી આપો,
બરાબર, જેવી રીતે ફ્રૂટ જે હોય છે, બરાબર, દાડમના બિયા છે, તો એ દાડમના બિયાને એકવાર વખેરીને તમે પાછા અંદર ભરી જુઓ તો ખબર પડશે તમને કે આ તમારું સાયન્સ ક્યાં છે, કે ભગવાન છે કે શું છે, બરાબર ને? તો આ બધું કોણ કરી શકે છે? એ ભગવાન કરી શકે છે. પરંતુ જે સાયન્સ જે છે એ એવું માનવા તૈયાર નથી. એટલા માટે આવા આસ્તિકો જે નાસ્તિકો છે ને, એ લોકો આવું માનવા તૈયાર નથી. એવું તર્ક બતાવે કે જો આવું છે ને એટલે એવું કઈ ભગવાન છે નહીં, બરાબર ને? તો એવી રીતે અહીંયા ગાડી પેલો પણ એનો જે પોઈન્ટ છે એ મૂકે છે કે તું કેવી રીતે વિચારે છે, આપણે જીવી રહ્યા છીએ, તને શું લાગે છે કે હમણાં આપણી કોણ સંભાળે છે, આપણું બધું ભરણ પોષણ કોણ કરે છે, બરાબર ને? ભક્ત હોય તો એવું જ કે ને કે આપણું બધું કોણ કરી રહ્યા છે? ભગવાન કરી રહ્યા છે. પરંતુ પેલો અભક્ત છે ને, એ શું કહેશે કે ભાઈ તું આ સમજ, એવું કાંઈ નથી, બરાબર ને? આ નાળ છે, એના અંદરથી આ બધું આવે છે ને આપણે ખાઈએ પીએ છીએ અને એનાથી આપણું ભરણ પોષણ ચાલે છે. આ શરીર છે, શરીરના અંદર બધી સિસ્ટમ છે અને એ સિસ્ટમથી આપણે ચાલી રહ્યા છીએ. આ ખોરાક છે, એમાંથી આપણને પોષણ મળે છે ને એ બધાથી થઈ રહ્યું છે, બરાબર? પરંતુ એ મૂર્ખાઓને એ ના ખબર હોય કે જે તમે ખોરાક ખાઓ છો એને પોષણ આપે છે કોણ, બરાબર? પોષણ તમારા અંદર જાય છે તો એનું ઘણા બધી પ્રક્રિયાઓ છે, બરાબર ને? એ બધું થાય છે કેવી રીતે? એ આજ સુધી એ સાયન્સ કઈ દિવસ લાવી નથી શક્યું, બરાબર ને? તો કે છે કે તારી આંખ ખોલ ભાઈ, તો શું કરે છે? તો આ લોકોની જે શું કહેવાય, જે વાતો છે ને અનંત સુધી ચાલ્યા કરે છે, બરાબર? સાકાર કે નિરાકાર વાળી. તો અહીંયા ગાડી એ જ છે કે અત્યાર સુધી પણ આવા ભક્તો જે હોય, જે ભગવાનના સાકાર સ્વરૂપમાં માને છે અને જે લોકો નિરાકારવાદીઓ છે, એ બંને આવી રીતે ચર્ચાઓમાં એ લોકોને હજી પણ ચાલ્યા કરે છે, જે લોકો કોઈ માનતું નથી, કે છે કે આ બધું મૂર્ખાઈ ભરેલું છે, બરાબર? તો હવે જે લોકો ભગવાનના સાકાર સ્વરૂપની પૂજા કરે છે, જે લોકો ભગવાનને માને છે, જે ભક્તિ કરે છે, એ ભગવાન શું કે છે કે જે મનુષ્ય મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે, બરાબર? તો અહીંયા ગાડી એ સાબિત થઈ ગયું કે સાકાર કે નિરાકારવાદી કોણ શ્રેષ્ઠ છે? સાકારવાદી, કે જે ભગવાનના સ્વરૂપનું, બરાબર, દ્વિભુજ શ્યામ સુંદર ભગવાનનું જે સ્વરૂપ છે એની ભક્તિ કરે છે અને હંમેશા એ ભક્તિના અંદર પરાયણ રહે છે. એ કેવા છે? પરમ સિદ્ધ છે, નહીં કે નિરાકારવાદી. પછી ચાલો, હવે તમારે મને જવાબ આપવાનો છે, મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા વચ્ચે શું તફાવત છે? બોલો. મૂર્તિ પૂજા શું છે અને વિગ્રહ પૂજા શું છે? હેન્ડ રેઝ એક થયો છે. બીજા કોઈ? હસ્મિતા માતાજી, પછી અશ્વની માતાજી, શરદ પ્રભુજી, બોલો બોલો. શું છે મૂર્તિ પૂજા એટલે શું અને આપણે આ જે વિગ્રહ પૂજા એટલે શું? બંનેમાં શું ડિફરન્સ છે? ઓકે, લલિત પ્રભુજીએ હેન્ડરેઝ કર્યો છે, પરેશ પ્રભુજીએ હેન્ડરેઝ કરીને ડાઉન કરી દીધો. પરેશ પ્રભુજી બોલો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. મૂર્તિ પૂજા એટલે એવી પૂજા કે જેને આપણે જનરલી સ્ટેચ્યુ તરીકે કહીએ કે ભાઈ ગાંધીજીનું પુતળું છે, એને ગાંધી જયંતિ આવે ત્યારે એને નવડાવે છે, પછી સ્નાન કરાવે છે ને પછી એને હાર તોરા કરે છે ને બસ પછી એ લોકો ઉતરી જાય છે. એટલે વર્ષમાં એક કે બે ફેરી એને એની સામે જોવાય છે, પછી ઉપર કબૂતર ને કાગડાઓ એ પોતાનું કામ કરે છે. જ્યારે વિગ્રહ પૂજા એવી છે કે જેની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે, કે જેને આપણે ભગવાનનો દરજ્જો આપ્યો છે. જ્યારે આપણા ઘરમાં પણ હોય છે, એ પણ આપણા માટે વિગ્રહ જ કહેવાય છે, એક ભગવાનની પૂજા કહેવાય છે. એ દરરોજ થાય છે ને એમાં શ્રદ્ધા હોય છે. જ્યારે મૂર્તિ પૂજામાં શ્રદ્ધા હોતી નથી, બસ એ ખાલી દેખા દેખી જેવું જ છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી. ખૂબ સરસ જવાબ આપ્યો આપણને પરેશ શાહ પ્રભુજીએ કે મૂર્તિ જે છે, બરાબર ને? તો આપણને ખબર છે ગાંધીજીનું પુતળું હોય, ગાંધીજીના પુતળાને ક્યારે હાર ચડે? 2 દિવસે હાર ચડે, બરાબર? એક ગાંધી જયંતિ, પછી બીજું એમનો જયારે તિરોભાવ દિવસ આવે ત્યારે, અને બીજા 2 દિવસ એક ઓર એક્સ્ટ્રા છે, 26મી જાન્યુઆરી 15મી ઓગસ્ટ, બરાબર? આખા વર્ષના 4 દિવસે ગાંધીજીને હાર ચડાવવામાં આવે. એના પછી કોઈ એમની સામે જોવે નહીં,
ધૂળ જામી ગયા હોય, બરાબર ને, પછી બીજા બધા જેમ કીધું કે કબૂતરો એમનું કામ કરી જાય છે, તો એ બધું છે એ તો શું છે, મૂર્તિ છે કે જેના અંદર પ્રાણ પૂરવામાં આવ્યા નથી, એમની કોઈ રોજ પૂજા થતી નથી, પરંતુ વિગ્રહ જે છે અત્યારે જ, બરાબર ને, હમણાં જ આપણે અયોધ્યાના અંદર, હે ને, અયોધ્યાના અંદર આપણે કર્યું ને પ્રાણ પ્રતિષ્ઠા, અને 1 વર્ષ પૂરું પણ થયું આ 22 તારીખે, બરાબર. તો એ કેટલું સરસ છે, આપણને લાગે ને કે હજી હમણાં જ ભગવાન રામજી આવ્યા છે આપણા ઘરે. દરેક લોકોએ હે ને પોતાના ઘરે પોતાના ગામને અયોધ્યા તરીકે એ દિવસને ઉજવ્યો, દિવાળી તરીકે દિવસને ઉજવ્યો, અને બધાએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો, કેટલું બધું કર્યું કે ના, બરાબર, મારા ઘરે રામ આવ્યા છે, બરાબર, રામ પધાર્યા છે. તો એ શું છે, વિગ્રહ પૂજા, કે જેની પ્રાણ પ્રતિષ્ઠા થાય છે, એના અંદર આપણી શ્રદ્ધા છે, અને રોજ આપણે એમને પૂજા કરીએ છીએ, બરાબર, એમને ભોગ ધરાવીએ છીએ, બધું કરીએ છીએ. તો એ છે વિગ્રહ પૂજા. તો આપણે શેમાં માનીએ છીએ? આપણે વિગ્રહ પૂજામાં માનીએ છીએ. આપણે મૂર્તિ પૂજકો નથી, આપણે ભગવાનના વિગ્રહની પૂજા કરીએ છીએ, કે જેના અંદર પ્રાણ પ્રતિષ્ઠા આપણે કરેલી હોય છે. પરંતુ અહીં આગળ ભગવાન કહે છે કે જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને તથા સૌ પ્રત્યે સમભાવ રાખીને પરબ્રહ્મના નિરાકાર પાસામાં તે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે, કે જે ઇન્દ્રિય અનુભૂતિથી પરે છે, સર્વવ્યાપી છે, અચિંત્ય છે, અપરિવર્તનીય છે, અચળ છે તથા સ્થિર છે, તેઓ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. તો એવું નથી કે આ લોકોને ભગવાન મળતા નથી, પરંતુ કેવા છે, ડિફિકલ્ટ છે. એ રસ્તો કેવો છે? લાંબો છે. જેમ કે આપણે અહીંયાથી વૃંદાવન જવું હોય, બરાબર, તો વૃંદાવન જવા માટેના 2 રસ્તા હોય. એક એવો રસ્તો હોય કે જે ગામડામાં થઈને જતો હોય, રોડ કાચો હોય, બરાબર ને, ત્યાં આગળ અડધા ખાડા આવતા હોય, અને કેવું હોય કે આપણે થોડીક વારે પૂછવું પડે કે ભાઈ અહીંયા આગળથી અહીંયા વળાંક લો, અહીંયાથી અહીંયા વળાંક લો. આપણને લોકો કહે કે ભાઈ આમ જાઓ, આમ જાઓ, આમ જાઓ, પછી આપણે વૃંદાવન પહોંચે. એ રસ્તાથી વૃંદાવન જવા માટે આપણને 2 દિવસ થાય, બરાબર, કાર લઈને જઈએ તો. અને એક બીજો એવો રસ્તો છે કે જે સરકારે બનાવી આપ્યો છે, કે એવો કે 6 લેન રોડ છે, એકદમ સનસનાટી ભર્યો, મસ્ત એવો. આપણે જઈએ હાઈવે ઉપર, કે જેના ઉપર આપણે 150 ની સ્પીડે પણ જઈ શકીએ, બરાબર. અને એ રસ્તા પરથી આપણને વૃંદાવન પહોંચતા કેટલી વાર લાગે? 12 કલાકમાં તમે પહોંચી જાઓ, બરાબર. અહીંયાથી આપણે જઈએ તો 12 કલાકમાં પહોંચી જવાય, એવો રસ્તો છે. તો તમને કયો રસ્તો વધારે ગમશે, બોલો? 6 લેન વાળો હાઈવે, કે પછી ખાડા ટેકરા વાળો, કે જ્યાં આગળ છપછબિયા પણ કરી લેવાય થોડીક વાર આપણે ઉતરીને? બોલો, કયો રસ્તો ગમે? 6 લેન. 6 લેન વાળો હાઈવે ગમે, બરાબર ને? તો ભગવાનના દર્શન કોને વહેલા કરવા ગમે, કે ભાઈ 24 કલાક પછી, કે ના ના અમે તો શાંતિથી જઈશું, આટલું એટલું પેટ્રોલ બળે, આપણી ગાડી ખરાબ થાય, આપણે થાકી જઈએ, બરાબર ને? તો એવો રસ્તા પરથી જવા જેમાં 24 કલાક 2 દિવસ થઈ જાય આપડા, બરાબર ને? ત્યાંથી જવું છે કે પછી ભાઈ હાઈવે થી જવું છે? તો હાઈવે વાળો રસ્તો આપણા માટે બેટર છે, બરાબર ને? તો એવી જ રીતે જે લોકો નિર્વિશેષવાદી જે છે, એ લોકો ભગવાનને એક એનર્જી માને છે. તો એ લોકો શું કરે છે? એનર્જી માને છે તો કે અમારા અંદર જ પરમાત્મા છે, ભગવાન અમારા અંદર છે, જે બ્રહ્મ અને પરમાત્મા સુધી પહોંચ્યા છે. એ લોકો તો યોગાના અંદર આગળ વધશે. આગળ આપણે બધા અલગ અલગ રસ્તા જોયા હતા, તો એ રસ્તાના અંદર જોઈએ તો પોતાની ઇન્દ્રિયોને પણ શું કરે છે? એ લોકો સંયમિત રાખે છે, બરાબર, કે મારે આ ના કરવું જોઈએ, પેલું ના કરવું જોઈએ. શું? ના ના, પછી એટલે આમાં આટલું બસ નાખવું હજી? ના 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 ના, ચાલશે. હરે કૃષ્ણ, સોરી. તો હવે આ લોકો જે છે, એ લોકોને કેવું છે? ભગવાન મળશે ખરા, પરંતુ બહુ વારે મળશે. જ્યારે આપણે તો ત્યાં આપણે બંને સાથે નીકળ્યા હોઈશું, બરાબર, ભગવત પ્રાપ્તિ માટે, વૃંદાવન જવા માટે સાથે નીકળ્યા હશું, પરંતુ આપણે તો 12 કલાક પહેલા ત્યાં આગળ જઈને આપણું તો મંગલા પતી ગઈ હશે, આપણે ભગવાનના શું કહે દર્શન આરતી કરી દીધી હશે, વૃંદાવન પરિક્રમા કરી દીધી, ત્યારે પેલા લોકો થાકતા હશે. હાય હાય ભગવાન, તમારી બાજુ પહોંચવાનો તો કેટલો અઘરો રસ્તો છે, બરાબર ને? એ લોકોને એવું થાકી જશે. કેમ? કારણ કે આપણે અડધું કામ પતાવી દીધું હશે, ત્યારે પેલા લોકો આયા હશે, અને ભગવાન તો શયન બી કરી દીધા હશે, બરાબર ને? તો અહીંયા આગળ એવું છે, એ રસ્તો કેવો છે? ડિફિકલ્ટ છે. માટે આપણે ભગવાનના સાકાર સ્વરૂપનું જ્યારે કરીશું, આપણને કોને આપ્યું છે? કોની કૃપાથી મળ્યું છે? તો આપણને આપણા આચાર્યોની કૃપાથી આપણને મળ્યું છે, બરાબર ને? તો આપણે એ રસ્તા પર ચાલવું એ બેટર છે, ઈઝી છે. કારણ કે આપણે આપણી ઇન્દ્રિયોને સંયમિત નથી કરી શકતા. પહેલા જ ભગવાને પણ આપણને કીધું કે આપણે આપણી ઇન્દ્રિયોને સંયમિત નથી કરી શકતા, આપણે આપણી આસક્તિને કંટ્રોલ નથી કરી શકતા. તો આપણે શું કરવાનું છે? એ જ વસ્તુને ભગવાનના અંદર લગાડવાની છે, ઇન્દ્રિયોને પણ ભગવાનમાં લગાડવાની છે, આપણી આસક્તિ પણ ભગવાન પ્રત્યે વધારવાની છે. તો આપણને ભગવાન અવશ્ય પ્રાપ્ત થશે. તો
જે મનુષ્યોના મન પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ પાશા પ્રત્યે આસક્ત હોય છે તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી એ હંમેશા દુષ્કર હોય છે. દેહધારીની વાત કરી છે એટલે કે આપણા મનુષ્યોની વાત કરી છે. બરાબર, આપણે જોયું હતું ને સતયુગના અંદર ને એ લોકો બધા કેટલા હજારો વર્ષોની એ લોકો તપસ્યા કરતા હતા ત્યારે ભગવાન મળતા હતા. અને અત્યારે આપણે જો એ વસ્તુ લેવા જઈએ તો આપણે તો મૃત્યુ પણ થઈ જાય પરંતુ ભગવાન પ્રાપ્ત ના થાય. બરાબર ને, એવા તો કેટલાય જન્મો સુધી આપણે બસ તપસ્યા જ કરવી પડે. બરાબર ને, એના પછી બી નેક્સ્ટ બર્થ આપણને મનુષ્યનો જ મળશે એનું કોઈ ગેરંટી નહીં. હે ને, તો એ આપણા દેહધારી મનુષ્યો માટે એ રસ્તો કેવો છે? કષ્ટપ્રદ છે. આપણને એટલો ઈઝી નથી. આપણા માટે ઈઝી શું છે? ભગવાનના સાકાર સ્વરૂપની પૂજા કરવી. બરાબર, પરંતુ જે મનુષ્યો હવે ભગવાન કે છે કે સાકાર સ્વરૂપમાં મારી પૂજા કરે છે એનું શું થાય છે? તો જે મનુષ્યો પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહીને મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરીને નિરંતર મારું ધ્યાન કરે છે તેમના માટે હે પાર્થ, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. શું કામ આપણે રોજ આપણું ક્લાસ ચાલુ થતા પહેલા ને ક્લાસ પૂરો થતા 2 હાથ ઉપર કરીને ભગવાનને કહે છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કેમ? કારણ કે અહીંયા ગાડી જોવાય છે આપણને જ્યારે આપણે આમ ઉપર હાથ કરીને કહીએ છીએ ભગવાન આપણને આવે છે. બરાબર, તત્કાલ ઉદ્ધાર કરે છે. કેમ? કારણ કે આપણે સાકાર સ્વરૂપની પૂજા કરીએ. સાકાર સ્વરૂપની પૂજા કેમ? કારણ કે પેલા લોકો શું કરે છે? એમની ઇન્દ્રિયોને કંટ્રોલ કરે છે, જ્યારે આપણે આપણી ઇન્દ્રિયોને ભગવાનમાં લગાડીએ છીએ. આકાર હોય તો આપણે ભગવાનની ઇન્દ્રિયોને લગાડીએ. પેલા કોઈ નિરાકાર છે તો હવે શું કરવાનું? તો ભોગ તો લાગે નહીં ભગવાનને. મોઢું જ ના હોય તો ભોગ ક્યાંથી લગાવે? બરાબર ને, તો એ લોકો ભોગ ના લગાવે એટલે પોતે પણ ખાવાનું બંધ કરી દે. આપણા માટે પોસિબલ છે ખાવાનું બંધ કરવાનું? આપણે તો મંદિર જ એટલા માટે જઈએ છીએ ખીચડી પ્રસાદમ મળે. બરાબર ને, આપણે તો ઉપવાસ જ એટલા માટે કરીએ કારણ કે આપણને એકાદશી પ્રસાદમ ખાવા મળે. હા ને, તો આપણે એવી રીતે આપણે ભગવાનને કરી શકીએ છીએ. એના વગર તો આપણે કશું કરી જ નથી શકતા. તો સાકાર હશે તો જ આપણે આપણી ઇન્દ્રિયોને ભગવાનમાં લગાડી શકીશું. પણ નિરાકાર હશે તો આપણી ઇન્દ્રિયોને આપણે ક્યાં લગાડીશું? ક્યાં મનને લગાડીશું? ક્યાં? માળા કરતી વખતે તો મન મારું કેટલી બધી વાર હે ને 1,00,000 વાર બધી જગ્યાએ ફરી આવે છે. બરાબર ને, પરંતુ જે નિરાકારવાદી છે એ લોકો ભગવાનનો આકાર જ નથી તો એ ક્યાં આગાડી? મને તો એવું થાય કે એ લોકો વિચારતા હશે તો શું એક ખાલી ગોળ ગોળ કુંડાળું હશે એમાં મન જતું ક્યાં હશે? બરાબર, મારું તો મન જતું રે બધે, ક્યાં ફરવા જતું રે. બરાબર, સાકારમાં આપણે કરીએ છીએ તો પણ તો પછી આ લોકોનું શું થાય? વિચાર તો કરો આપણે. બરાબર ને, તો નિર્વિશેષવાદી જે છે નિરાકારની ઉપાસના કરે છે એ લોકો માટે ભગવાન મળવા ડિફિકલ્ટ છે. પરંતુ સાકાર સ્વરૂપમાં આપણે જયારે આપણી ઇન્દ્રિયોને ભગવાનમાં લગાડી દઈએ છીએ, આપણે ભક્તિની આપણે પ્રેક્ટિસ કરીએ છીએ ત્યારે શું થાય છે? આપણને ભગવાન અવશ્ય પ્રાપ્ત થાય છે. ભગવાન જાતે કહે છે કે તેને હું આ જન્મ મરણ રૂપી સાગરમાંથી, એટલે કે આપણું આ ભૌતિક જગત, આપણું આ જીવન જે છે કેવું છે? જન્મ મરણનું સાગર છે. એ શું છે? વારંવાર જન્મ મૃત્યુ જરા વ્યાધિ છે જ. બરાબર, તો આ ભૌતિક જગતના અંદરથી જે આ સાગર છે એમાંથી ભગવાન તત્કાલ ઉદ્ધાર કરે છે. બરાબર ને, તો આપણે જોઈએ આગળ. તો ભક્તિની સીડી એટલે શું અને કયા કયા સ્ટેજ છે? બરાબર ને, તો એના અંદર સૌથી પહેલી છે ભગવાનની અનન્ય ભક્તિ. બીજું કોઈ જ નહીં. ભગવાન કૃષ્ણ એના સિવાય બીજું કોઈ જ નહીં. એક ક્ષણ માટે પણ ભગવાનને ના ભૂલે એ છે અનન્ય ભક્તિ. જે લોકો વૃંદાવનવાસી છે એને ગોપી છે એ લોકો બધા શું કરે છે? ભગવાનની અનન્ય ભક્તિમાં છે. જે શુદ્ધ વૈષ્ણવો છે, આચાર્યો છે. પછી બીજું છે સાધના ભક્તિ, જે આપણા માટે આપણને આચાર્યો આપી છે. કેમ? કારણ કે આપણાથી તો અનન્ય ભક્તિ ના થાય. બરાબર, અનન્ય ભક્તિ એટલે શું? કે આપણને સવારથી ઉઠીને ભગવાન યાદ આવે અને રાત્રે ઊંઘે ત્યાં સુધીમાં એક ક્ષણ માટે પણ ભગવાનને ના ભૂલીએ તેને કહેવાય અનન્ય ભક્તિ. પરંતુ આપણા માટે તો એ પોસિબલ નથી. એટલા માટે આચાર્યો આપણને શું આપી? સાધના આપી. શું? કે તમે બધું કરો, તમારા કર્મ કરો, પણ એના અંદર ભગવાનને યાદ કરીને કરો. કેવી રીતે? તો ભોગ બનાવો છો ભગવાન માટે, ભોગ ખાઓ છો તો પ્રસાદ મંત્ર બોલીને, માળા કરો, સવારે યાત્રા કરો. બરાબર ને, આ બધી જ વસ્તુઓ જે છે તમારે શું છે? સાધના છે. સવારે મંગળા આરતીમાં ઉઠો, માળા કરો, જપા કરો, આ બધી જ વસ્તુ શું છે? સાધના છે. આટલા નિયમો છે, તમારે આટલું કરવાનું. ભગવાનને જે ભોગ લાગે છે એ જ આપણે ગ્રહણ કરવાનું છે. એના સિવાય બીજું કંઈ કરવાનું નથી. બરાબર, તો આ છે આપણી સાધના ભક્તિ. કેમ? કારણ કે આપણાથી અનન્ય ભક્તિ થઈ શકે એમ નથી. એટલા માટે આપણે સાધના ભક્તિ કરીશું. સાધના ભક્તિ કરીશું તો ધીરે ધીરે આપણું એડવાન્સમેન્ટ શેમાં થશે? અનન્ય ભક્તિમાં. એના પછી ત્રીજા નંબરે છે નિષ્કામ ભક્તિ. બરાબર, નિષ્કામ કર્મયોગ. નિષ્કામ કર્મયોગ એટલે શું? બધાને ખબર છે. નિષ્કામ કર્મ એટલે શું? બોલો, નિષ્કામ કર્મ એટલે ફળની આશા વગર કરેલું કર્મ.
હજી ફળની બરાબર, આશા વગર. ફળની આશા વગર કરેલું કોઈ પણ કર્મ, એટલે કે ચાલો ને હું આજે આમની સેવા કરી દઉં છું, મને તો આ લોકો ઉપર બહુ દયા આવે છે, પરંતુ એના અંદર શું કહે 1 લાખ રૂપિયા આ લોકો માટે હું દાન લખાવું છું, પરંતુ મારી કોઈ પહોંચ ફાડશો નહીં, હે ને, મને એ નથી ગમતું. કેમ? મારે ખાલી સેવા કરી છે, સેવાની ભાવ છે, નિષ્કામ કર્મ છે, બરાબર ને. તો એને ભગવાન અહીંયા ગાડી ત્રીજા નંબરે મૂક્યું છે. એના પછી છે સકામ કર્મયોગ. હે ભગવાન, મારા પર્સન્ટેજ સારા લાવી દેજો તો હું તમને 10 નારિયેળ ચડાવીશ, હે ને, કે હું તમને આ જગ્યાએ જઈને આ નાડા છડી બાંધીશ ને આવું કરીશ ને તેવું કરીશ ને ફૂલના હાર ચડાવીશ ને એવું બધું કરીએ આપણે. એ શું છે? સકામ કર્મયોગ. કે તમે મને આપો. શું છે? બિઝનેસ, ભગવાનની સાથેનો બિઝનેસ, બરાબર ને, કે હું આ કરું છું તો તમે મને આપો. દિવાળીના દિવસે લક્ષ્મીજીની પૂજા કરીએ છીએ. કેમ? કારણ કે ઘરે આપણા ત્યાં દરોડા ના પડે. કોના મેસેજ પણ આવે છે ને? કોના દરોડા ના પડે? બોલો. ઇન્કમ ટેક્સ. ઇન્કમ ટેક્સ ના, બરાબર ને. એવા મેસેજો આવે કે ભાઈ તમારા ત્યાં વૈભવ લક્ષ્મી, તમારા ત્યાં લક્ષ્મી એટલા પ્રસન્ન થાય કે તમારે ત્યાં ઇન્કમ ટેક્સ ના દરોડા ના આવે, બરાબર. તો આપણે તો પૂજા જ એના માટે કરીએ છીએ, હા ને. તો એને ભગવાને મૂક્યું છે ચોથા નંબરે. એના પછી છે ધ્યાન યોગ, બરાબર ને, કે આપણે આગળ જે અષ્ટાંગ યોગ વાળું આપણે જોયું હતું, હઠ યોગી છે, એ ધ્યાન યોગ ને 5મા નંબરે મૂક્યું છે. અને છેલ્લે 6ઠ્ઠા નંબરે શું મૂક્યું છે? જ્ઞાન યોગ. એને કડકડાટ મસ્ત રીતે સંસ્કૃત બોલે છે, બધા વેદોનું જ્ઞાન છે, બધું જ છે એ લોકો. એને તો ભગવાને સૌથી છેલ્લા નંબરે મૂક્યું છે, છેલ્લે જ્ઞાન યોગ. કેમ? કારણ કે આ બધા યોગ જે છે ને, એના અંદર તમે જયારે એકવાર સીડી પર ચડો છો, એક રસ્તે ચડો છો, તો એ ત્યાં આગળ ફંટાવાની તમને સંભાવના વધારે છે. એટલા માટે આ બધી જગ્યાએથી આપણે બચવું જોઈએ. અને આપણે ક્યાં જવાનું છે? રોપવે લઈને ભગવાનની સાધના ભક્તિ કરીને અનન્ય ભક્તિ તરફ. પછી અહીંયા ગાડી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં તારા ચિત્તને સ્થિર કર અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ, એમાં સંદેહ નથી. ભગવાન શું કે છે? કે તારા ચિત્તને મારામાં પરોવી દે, ભગવાનનું સાકાર સ્વરૂપ. કારણ કે આના અંદર ભક્તિ આપણને ભગવાન પ્રાપ્ત થવાના છે. આના અંદર આપણને કોઈ જ શંકા નથી. ભગવાન કે છે કોઈ સંદેહ નથી, બરાબર. પછી હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. એ રીતે મને પરમ પામવાની ઈચ્છાને વિકસિત કર, બરાબર. પહેલું આગળ ભગવાને કીધું કે તારા મનને મારામાં લગાવી દે, એટલે કે ભગવાનની અનન્ય ભક્તિ. સવારથી ઉઠીને રાત્રે ઊંઘે ત્યાં સુધી, ઇવન સપના પણ ભગવાન ના જ આવે. ઊંઘવાનું કોના માટે? ભગવાન માટે, બરાબર ને. એ બધું જ આપણે જયારે કરીએ તો એ શું છે? અનન્ય ભક્તિ છે. પરંતુ એ આપણા માટે તો પોસિબલ નથી. કેમ? કારણ કે આપણે તો સવારે મંગલામાં ઉઠીએ કે પછી જપા કરીએ, ત્યાં આપણા ઘરેથી બૂમ આવે કે આ મારા કપડાં ક્યાં મૂક્યા છે, છોકરું એક બાજુ રડતું હોય, બરાબર ને. તો આપણે આ ભગવાનનું આ મૂકીને આપણે ત્યાં જઈશું. કેમ? કારણ કે આપણે અનન્ય ભક્તિ, કે કૃષ્ણને આપણે બધું માની શકવાના નથી. તો આપણા માટે સાધના ભક્તિ શ્રેષ્ઠ છે, જે આપણને આચાર્યોએ આપી છે. કે તું મન ના લગાવી શકે, કઈ વાંધો નહીં. તું શું કર? ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. વિધિ વિધાનો જે આપણને આચાર્યોએ આપ્યા છે, બરાબર, શાસ્ત્રોમાં લખેલું છે, એ આપણે આને ફોલો કરવાનું છે. શું કરવાનું છે? ભોગ લગાવવાનું છે, આરતી કરવાની છે, ભગવાનની મંગલા આરતીમાં જવાનું છે, બરાબર ને, યાત્રા કરવાની છે. એ બધી જ વસ્તુ આપણે કરવાની છે. જપા કરવાની. એ જયારે આપણે કરીશું તો આપણને શું કે છે? કે મને પામવાની ઈચ્છાને, એટલે કે અનન્ય ભક્તિમાં આપણે વિકસિત થઈશું. પછી છે, જો આ પણ ના કરી શકે તો શું કરવાનું છે? કે તું નિષ્કામ કર્મ કર, બરાબર ને. કે તારાના અંદર એવી કોઈ ક્વોલિટી છે કે જો તું તારી સર્વશ્રેષ્ઠ છે, કે મને ડ્રોઈંગ બહુ સારું આવડે છે, તો હા, તું મારા ડ્રોઈંગ બનાવ ને. કેટલા બધા ભક્તો છે ભગવાનના ડ્રોઈંગ બનાવે છે. આ કડિયા કામ કરે છે કાકા, બરાબર ને. એ કે છે કે ના, મારાથી આ બધું થાય નહીં, કે મારામાં મંગલામાં ના ઉઠાય, મારાથી માળાવાળા ના થાય, એવો ટાઈમ મારા પાસે ના. કે હા, પણ મને શું કે મારે કાડિયા કામ મને આવડે છે, તમે મને કહેજો રવિવારે હું ફ્રી હોઉં તો હું તમારે ત્યાં આવી જઈશ. તો મંદિરમાં જઈને આ કાકા શું કરે છે? કડિયા કામ કરે, ભગવાનના મંદિર નિર્માણમાં સેવા આપે છે, બરાબર. એની પાસે જે શ્રેષ્ઠ છે, તો એને જોઈને ત્યાં મંદિરના બીજા બધા ભક્તો હશે ને, એને જોઈને ઓકે માતાજી, સાધના ચાર્ટની લિંક શેર કરશો પ્લીઝ. ઓકે, આજે ગ્રુપમાં શેર કરી દઈશું. ઓકે, તો શું થઈ છે? આ જે બીજા બધા ભક્તો છે, એ લોકોને જોઈને એને પણ ઈચ્છા થશે કે ચાલ ને આપણે એકાદ માળા કરી લઈએ. અને બીજું, ભગવાનનું નામનું શ્રવણ, ત્યાં કથા કીર્તન ચાલતું હશે, તો એની જાતે શું થશે? એની જે સુકૃતિઓ છે, બરાબર, અજ્ઞાત સુકૃતિઓ ડેવલપ થશે અને ધીરે ધીરે ભક્તિમાં આગળ વધશે. પછી કેમ આમ થાય છે? ઓકે, પછી એવું ના થાય તો આપણાથી સકામ કર્મ, નિષ્કામ કર્મ ના થાય તો કે સકામ કર્મ કર, બરાબર ને. તો આ ભાવનામાં રહીને કર્મ કરવા અસમર્થ હોય તો તું પોતાના સર્વ કર્મનો ફળનો ત્યાગ કરી દે, બરાબર ને. તું એ કર.
એ પણ ના થાય આપણાથી તો શું કરવાનું છે? આ ધ્યાન યોગ, બરાબર ને? જે ભગવાને 5મા નંબરે મૂક્યું છે એ ના થાય તો તું ધ્યાન યોગ કર. એના પછી બી શું કહેવાય, છેલ્લે જ્ઞાન યોગ પણ અહીંયા આગળ જુઓ, જ્ઞાન યોગ છે, ધ્યાન યોગ છે, એ બધું છે. આ બધું ના થાય તો આપણે આ કરવાનું છે. પરંતુ સૌથી પહેલું શું છે? અનન્ય ભક્તિ. અને શું છે? આપણે શું કરી શકીશું? સાધના ભક્તિ, બરાબર? તો આપણે ત્યાં ટકી રહેવાનું છે. તો સનાતન ગોસ્વામીઓની આપણે આગળ પણ વાત કરી હતી. પછી કે છે ભગવાન કે જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી પરંતુ જીવ માત્રનો દયાળુ મિત્ર હોય છે. અહીંયા આગળ ભગવાન જે ભક્તો છે એની ક્વોલિટીઝ કે છે, બરાબર? કે ભક્તોના લક્ષણો કેવા હોય. તો જો આપણે પણ ભગવાનના ભક્ત બનવું હોય તો આવા લક્ષણો આપણે ડેવલપ કરવાની ટ્રાય કરવો જોઈએ, બરાબર? એ આપણે આગળ અપડેટ આપણે કરવું જોઈએ. આ વાળા લક્ષણો કયા કયા છે? કે દરેક જીવ માત્રનો દયાળુ મિત્ર હોય છે, પોતાને સ્વામી માનતો નથી, મિથ્યા અહંકારથી રહિત છે, સુખ દુઃખમાં સમાન રહે છે, સહિષ્ણુ છે, સંતુષ્ટ રહે છે, આત્મસંયમી, દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન બુદ્ધિને સ્થિર કરી ભક્તિપરાયણ રહે છે. અને આવો ભક્ત મને બહુ પ્રિય હોય છે, બરાબર ને? જીવ પ્રત્યે દયાળુ. અત્યારે તો ખાલી અત્યારે પેલું શું હતું, ઉત્તરાયણ હતું, મકર સંક્રાંતિ હતી ને, એ દિવસે બધા લોકો ગાયને શોધવા જાય. મેં અમારી આજુબાજુ જોયું. હા, આમ તો ડેલી શું કરે, ગાય આવે ને ઘર આગળ એટલે પહેલા સવારે એક રોટલી આપે, પછી બીજી વાર આવે ને એટલે બીજી વાર મારે, ત્રીજી વાર આવે એટલે કે આખો દિવસ શું આવા કરે, એટલે દરવાજા જ બંધ કરી દે, એને જોવે જ ના, બરાબર? એટલે પછી એ લોકો શું, જીવ પ્રત્યે દયાળુ નથી. જો આવું હોય આપણામાં તો આપણે સમજવું કે આપણે હજી ભક્ત બન્યા નથી, બરાબર ને? તો એ શું થાય? જીવ પ્રત્યે દયાળુ, જે પણ જોવે છે ને બધા માટે એને દયા આવે, બરાબર ને? તો એ છે દયાળુ મિત્ર હોય છે. પછી કે છે કે દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન તથા બુદ્ધિને સ્થિર કરે છે. તો અહીંયા આગળ જેટલા લોકો આજે કેટલા છે આપણી પાસે? 39, બરાબર ને? 39 વ્યક્તિ એવા છે જે પહેલા અધ્યાયથી લઈને અત્યારે 12મા અધ્યાય સુધી આવ્યા છે, બરાબર? તો શું છે? એમને નિશ્ચય કર્યો છે, દ્રઢ નિશ્ચય, કે મારે તો 18 અધ્યાય પૂરા કરવાના છે, 18 દિવસ કાંઈ પણ થાય, બરાબર? તો દ્રઢ નિશ્ચય, આ ક્વોલિટીઝ છે આપણામાં, બરાબર ને? એ ભગવાનને ગમે છે. અહીંયા કે છે કે આવો ભક્ત મને બહુ પ્રિય છે. તો હવે આ બધા લક્ષણો જે છે આપણે ડેવલપ કરવા જોઈએ. સુખ દુઃખથી કોઈ એને કોઈ ફરક પડતો નથી. માન સન્માનથી કેવો છે? એને કોઈ ફરક પડતો નથી. એને માનની પણ ઈચ્છા નથી કે પછી કોઈ એને અપમાન કરે તો પણ એને કોઈ ફરક પડતો નથી. પછી ચિત્રકેતુ મહારાજની અહીંયા ગાડી વાર્તા છે. તો ચિત્રકેતુ મહારાજ કોણ છે? તો ભગવાનના પરમ ભક્ત છે. એક દિવસ શિવજી અને પાર્વતીજી ત્યાં આગળ બેસીને કથા વાચન કરતા હતા અને ભગવાન શિવજી જે છે એ પાર્વતીજીને આ કથા કહી રહ્યા હતા. તો ત્યાંથી ચિત્રકેતુ મહારાજ અહીંયા આગળ જે તમને જોવાય છે એ વિમાન છે એમનું, બરાબર ને? તો એ વિમાનમાં ત્યાં જતા હતા અને જે પાર્વતીજી છે શિવજીના એક પગના ઉપર, એક જંઘા ઉપર બેઠા હતા. તો ત્યાં આગળ ચિત્રકેતુ મહારાજ જે છે આ કથા સાંભળીને, ભગવાનનું શ્રવણમાં સાંભળીને ત્યાં આગળ ખુશ થતા હતા અને હસતા હતા. તો ત્યાં આગળ જે પાર્વતીજી છે એમને એવું લાગ્યું કે આ હું આવી રીતે બેઠી છું ને એટલે મારા ઉપર હસ્યા, એટલે ત્યાં જ એમને શ્રાપ આપી દીધો, બરાબર? કે તને હસવાનું બહુ ગમે છે ને, કે તું મારા નેક્સ્ટ બર્થના અંદર શું બનજે? રાક્ષસ બનજે, બરાબર? ત્યારે ચિત્રકેતુ મહારાજ કહે છે કે તમે મને જે કહેશો એ મને સ્વીકાર્ય છે, પરંતુ ખાલી એક કૃપા કરજો કે મારા જેટલા પણ જન્મ થાય એના અંદર હું મારા પ્રભુને ના ભૂલું, મારા ભગવાનનું સ્મરણ ના ભૂલું, બરાબર? કે હું એ બધામાં હું મારો ભક્ત હોય, બરાબર? તો કયો અસુર બને છે? બોલો, ચિત્રકેતુ મહારાજ કયા અસુર બને છે? વૃત્તાસુર. વૃત્તાસુર, બરાબર? હરી બોલ. વૃત્તાસુર બને છે કે જેને દધીચી ઋષિ છે એમના હાડકાથી એમનું જે વજ્ર બન્યું હતું એનાથી એમનો વધ કર્યો હતો, બરાબર ને? તો એવા કોણ છે? મતલબ કોઈ પણ જન્મ હોય, ભગવાનના શુદ્ધ ભક્ત હોય, એ શું માંગે છે? ભક્તિ માંગે છે. માન અપમાનથી એને કોઈ ફરક પડતો નથી. કોઈ શ્રાપ આપી દે તો પણ એટલા જ વિનમ્ર હોય છે અને શું માંગે છે? ભક્તિ માંગે છે. પછી જે કોઈને કષ્ટ આપતો નથી અને જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી, જે સુખ તથા દુઃખમાં, ભય અને ચિંતામાં સમભાવયુક્ત રહે છે, એવો એ ભક્ત મને બહુ પ્રિય હોય છે. આપણને તો થોડુંક દુઃખ થાય, થોડા 2-4 દિવસ તાવ આવે એટલે આપણી માળા ઓછી થઈ જાય, મંગળા આરતીમાં જવાનું બંધ થઈ જાય, ભોગ લગાવવાનું બંધ થઈ જાય, બરાબર ને? આપણે થોડુંક દુઃખ પડે એટલે આપણે ભગવાનને ભૂલી જાય, પરંતુ જે શુદ્ધ ભક્ત હોય છે ભગવાનના સુખ દુઃખમાં પણ સમાન રહે છે. પછી આ વ્યક્તિ કોણ છે? બરાબર, સુદામા છે. તો સુદામા છે, આપણને ખબર છે ને, જયારે સુદામા આવ્યા ત્યારે ભગવાન કેવા છે?
બધું જ ભૂલીને હે ને ત્યાં આગળ એમની પાસે આવ્યા અને ત્યાં જો એમની ઓફર કરે છે બધું હે ને કે કેટલા બધા ફળ ફ્રૂટ ને એમનું પોતાનું સિંહાસન છે ત્યાં આગળ જ એમની પોતાની પાસે સ્થાન આપ્યું એમને બરાબર ને એ રીતે આગતા સ્વાગતા બધું કરે છે એમના બીજી પણ મહારાણીઓ છે એમને પણ એમની સેવાઓમાં લગાવે છે ત્યારે જે સુદામા છે એમને એવું થયું કે આ તો મારું કેટલું બધું કરે છે અને હું એના માટે કઈ નહીં લાવ્યો એટલે કે અત્યારે જો મારું આ બધું જોશે ને કે આ ફાટેલા વસ્ત્રો હતા હે ને મેલા ધેલા હતા તો એ શું કે એમની જે તાંદુલની જે પોટલી હતી ને છુપાવવાનો ટ્રાય કરે કે આટલા મોટા શું કહેવાય જે રાજા છે આ જોશે તો કેવું લાગશે એમ કરીને છુપાવવાનો ટ્રાય કરે ભગવાન જોઈ ગયા હે ને ભગવાન કે છે આ શું છુપાવે છે શું મોકલ્યું છે મારી ભાભીએ ચલ મને મોકલ મને બતાવે કે તું મારી સાથે ત્યાં એવું જ કરતો હતો ને આશ્રમમાં પણ તું મારા ભાગનું ખાઈ જતો હતો ને અહીંયા પણ મારા માટે જે મોકલ્યું છે તું ખાઈ જાય છે ચલ લાવ એમ કરીને ભગવાન જૂઠવી લે છે તો કે જો આટલું સ્વાદિષ્ટ બરાબર ને શું લઈને આવે છે સુદામાની પોટલીમાં શું હોય તાંદુલ તાંદુલ બરાબર ને પૌવા. કાચા તાંદુલ હોય છે તો એ તાંદુલ પણ ભગવાનને કેટલા સ્વાદિષ્ટ લાગે છે એક મુઠ્ઠી ખાય છે ત્યાં તો જે સુદામાનો જે ઝૂંપડી હતી ને એ આખો કેવો થઈ જાય ભગવાનની દ્વારિકા નગરી જેવો મહેલ થઈ જાય છે બીજી ખાય છે ત્યાં તો સુદામાની પત્ની છે એ લક્ષ્મી જેવું ઐશ્વર્ય પ્રાપ્ત કરે છે સૌંદર્ય પ્રાપ્ત કરે છે બરાબર ને અને એના પછી જયારે ત્રીજી મુઠ્ઠી ખાવા જાય છે ત્યાં આગળ રાણીઓ આવી જાય છે પ્રભુ ઉભારો હે ને અમને બી તો થોડો ટેસ્ટ કરવા જો કેમ કારણ કે એમને ખબર હતી કે જો ત્રીજી મુઠ્ઠી ખાશે તો અમને પણ ત્યાં આગળ નોકર તરીકે એમને સેવામાં મોકલી દેશે કેમ કારણ કે ભગવાન ક્યાં છે ભક્ત પરાયણ ભક્તને આધીન છે બરાબર ને તો ભગવાન એમના ભક્તો માટે વેચાઈ જાય છે લૂંટાઈ જાય છે બધું જ આપી દે છે કાંઈ જ એમની પાસે નથી રાખતા ભગવાન એટલા છે એટલા સારા છે એમના ભક્તો માટે એટલું બધું કરે છે પરંતુ શું છે કેટેગરી ભક્તની છે કેવા ભક્ત શુદ્ધ હોવા જોઈએ તો ભગવાન એમના માટે વહેંચાઈ પણ જાય છે બરાબર તો આ કોણ છે તો અહીંયા આગળ ધ્રુવ મહારાજની પણ વાત થઈ છે તો ધ્રુવ મહારાજ સુખ દુઃખ કઈ પણ હોય કેટલા સાપની કોઠરીમાં નાખી દીધા ઉપર કેટલા પહાડોથી નાખ્યા મોટા મોટા હાથીઓની નીચે કચડાવવામાં આવ્યા પરંતુ એક જ વસ્તુ કે મારા ભગવાન બરાબર બીજું એને કાંઈ જ સૂઝ્યું નહીં અને કે છે કે ના હું ભગવાનની જ ભક્તિ એના માટે બીજું કાંઈ જ નહીં તો કોઈ પણ પરિસ્થિતિના અંદર એને ભગવાનને ભૂલ્યા નહીં તો ભગવાનને આવા ભક્તો જે છે ખૂબ પ્રિય છે જો ને અત્યારે આપણે જેટલા પણ ઉદાહરણ છે બધાના અંદર ભગવાન આવે છે ને એમને બચાવવા માટે એમને દર્શન કરાવે છે ને એને તો આવા ભક્તો જે છે ભગવાનને પ્રિય હોય છે યસ પ્રહલાદજી તો જે કદી હર્ષ પામતો નથી કે કદી શોક કરતો નથી જે પશ્ચાતાપ કરતો નથી કે કશું ઈચ્છતો નથી અને જે શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે તે ભક્ત મને અત્યંત પ્રિય હોય છે બરાબર જે આપણે પ્રહલાદજીના એના અંદર જોઈએ છીએ પછી આ ચિત્રમાંના વ્યક્તિત્વ કોણ છે અને તેમનામાં કયા કયા ગુણ હતો તો અહીંયા આગળ અંબરીશ મહારાજની વાત છે અંબરીશ મહારાજ પણ ભગવાનના ભક્ત છે એકાદશીના વ્રત કરે છે ત્યાં આગળ એક દિવસ દુર્વાસા ઋષિ આવે છે અને કહે છે કે ભાઈ એકાદશીના પારણા છે આપણે સાથે કરીશું એ જાણી કરીને એવું કરવા માટે આવે છે બરાબર તો એકાદશીના પારણા કરે તો એના પહેલા કે હું સ્નાન કરીને આવું પછી આપણે ભેગા મળીને પારણા કરીએ આપણને ખબર છે એકાદશી કરે એટલે બીજા દિવસે એનો સમય થાય પારણાનો એટલે આપણે એ વખતે પારણા કરવા પડે બરાબર તો અહીંયા આગળ જે દુર્વાસા ઋષિ છે હજી સુધી આવતા નથી બરાબર ને તો શું થાય છે હા બારસના દિવસે યસ પ્રભુજી બીજા દિવસ એટલે બારસના દિવસે આપણે પારણા કરવાના હોય છે તો એ દુર્વાસા ઋષિ આવે છે અને ત્યાં આગળ એના બાજુમાં હવે અંબરીશ મહારાજ કહે છે કે હવે આ પારણાનો તો સમય જઈ રહ્યો છે અને ઋષિ મહારાજ હજી આયા નથી શું કરીએ તો એમની બાજુમાં જે ત્યાંના મંત્રીગણ ને બધા હોય છે એવું કે છે કઈ નહીં કે તમે આ ભગવાનનું જે ધરાવેલું જે પાણી છે બરાબર ને એનાથી તમે ખાલી અત્યારે પારણું કરી લો પછી કે ભોજન ને એવું છે આપણે એમની સાથે કરીશું તો ત્યાં આગળ જે જાણી જોઈને ત્યાં આગળ વેટ કરતા હતા આ વસ્તુને બરાબર પારણાના સમયની તો દુર્વાસા ઋષિ આ જોઈ જાય છે અને કે છે કે તું એ મારું અપમાન કર્યું બરાબર ને તો અપમાન કર્યું એમ કરીને એના વાળને એક તોડે છે અને એના અંદરથી એક અસુરને પેદા કરે છે બરાબર શું નામ છે અસુરનું બોલો કયો અસુર છે યાદ આવે તો મને કહેજો હા હું પણ ભૂલી ગઈ છું ચેટબોક્સમાં લખજો એ અસુરનું નામ ઓકે તો એ અસુરને પેદા કરે છે અને પછી કહે છે કે આ જે અંબરીશ મહારાજ છે ને તું એનું મૃત્યુ કરી નાખ ત્યાં તો ભગવાનનું સુદર્શન ચક્ર આવે છે કેમ કારણ કે જો આપણને આ જે અંબરીશ મહારાજ છે આપણને જોવાય છે બરાબર ને ભગવાનની સ્તુતિ કરે છે કે ભગવાન તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા મૃત્યુ પહેલા મને એ તો ખબર પડી કે હવે મારું મૃત્યુ થવાનું છે તો એ ભગવાનની સ્તુતિ કરવા લાગે છે એટલી વારમાં ત્યાં આગળ સુદર્શન આવે છે અને આ જે રાક્ષસ હોય છે એને મારી નાખે છે અને એના પછી એ સુદર્શન જે છે એ કોની પાછળ અંબરીશ જે આ
ઋષિ છે બરાબર, અંગિરા ઋષિ, અંગિરા ઋષિ જ ને, ના માતાજી, દુર્વાસા. દુર્વાસા, સોરી, બરાબર. દુર્વાસા. તો દુર્વાસા ઋષિની પાછળ ભાગે છે, બરાબર ને. તો એ દુર્વાસા ઋષિની પાછળ ભાગે છે, તો દુર્વાસા ઋષિ જે છે બરાબર બધી જ જગ્યાએ જાય છે, સ્વર્ગ લોકમાં જાય છે, અહીં જાય છે, ત્યાં જાય છે, બધી જગ્યાએ જાય છે. પરંતુ પછી છેલ્લે ભગવાન પાસે જાય છે અને ભગવાનને એવું કે છે કે ભગવાન મને બચાવો એમ, બરાબર. ત્યારે ભગવાન કે છે કે ભાઈ આ સુદર્શન ચક્ર છે ને મેં નથી નાખ્યું, બરાબર. એ ભગવાન તો કેવા છે, ભગવાન કે મારી જેટલી બી વસ્તુ છે ને બધું ભગવાનના ભક્તો માટે છે. તો જે કોઈ પણ વ્યક્તિ ભગવાનના જે વૈષ્ણવોનું જયારે અપરાધ કરે છે ત્યારે એની ઓટોમેટિક ત્યાં જતું રહે છે, બરાબર, ભક્તોનું રક્ષણ કરવા માટે. તો એ કહે છે કે તું જેના માટે આ બધું કર્યું ને તું એની પાસે જા. તો એ જાય છે અમરીશ મહારાજ પાસે અને કહે છે કે હવે તમે મને બચાવો. ત્યારે અમરીશ મહારાજ શું કે છે, બરાબર, એવું કે છે કે હે ભગવાન, કે મેં તમારી આખી જિંદગીના અંદર થોડી ઘણી પણ ભક્તિ કરી હોય ને એનું જેટલું બી ફળ છે ને એ બધું જ તમે આને આપી દો અને આને પ્રાણ આપી દો પાછા, બરાબર. એને પાછળ ના પડશો. અને આપણે એમની જગ્યાએ હોય તો હું તો મારી સાથે આવું કર્યું ને જોઈ લેશે, આને તો મારો ભગવાન જોઈ લેશે, આને મારી સાથે આવું કર્યું ને, હે ને, આપણે એવું કહીએ, એને તો હું નથી જોતી, કઈ નહીં, મારો ભગવાન તો જોવે છે ને, એનું તો એને આવું ખરાબ પતાવી થશે. દો એમ આપણે તો કહીએ, એવી રીતે, એને હા પતાવી જ દો. હા, એને પતાવી દો, બરાબર. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ એવી કે ભગવાન આને મારી સાથે આવું કર્યું, હવે તમે જોઈ લેજો એને, હે ને. પરંતુ અહીંયા આગળ જોવે છે ભગવાનના ભક્ત કેવા છે, કેટલા દયાળુ છે, દરેક જીવ પ્રત્યે દયાળુ છે. ભલે ને દુશ્મન હોય, ભલે ને એના પ્રાણ એને લેવા માટે આવ્યા હોય, તો પણ એના માટે શું કરે છે, એનું હિત ઈચ્છે છે. તો હવે અહીંયા આગળ બીજા, અહીંયા જેટલું પણ આજે વાર્તાઓ જોઈ રહ્યા છે, જેટલા પણ ચરિત્રો જોઈ રહ્યા છે, ભગવાનના શુદ્ધ ભક્તો છે. કે આવા ભક્તો જે છે એ ભગવાનને ખૂબ પ્રિય છે, બરાબર. તો આપણે ભલે આમના જેવા ના બની શકીએ, પરંતુ એમના અંદર જે ગુણો છે એવા તો આપણે ડેવલપ કરવાની એટલી ટ્રાય કરવી જોઈએ, બરાબર. તો એ ગાડી બિલ્વમંગલ ઠાકોર છે. બિલ્વમંગલ ઠાકોર એ સાઉથના એક બ્રાહ્મણ છે અને એ બ્રાહ્મણ શું કહે, એમને ચિંતામણી નામની એક ગણિકા છે, એમની સાથે પ્રેમ છે, બરાબર. તો હવે ત્યાં આગળ એ ગણિકા છે, વેશ એટલે મતલબ બહુ રૂપિયા ને એવું બધું હોય, એટલે શું હોય કે છોકરાઓ આડા રસ્તે ચડી જતા હોય. તો આમની પાસે પણ ખૂબ રૂપિયો ને ધન ને એવું બધું હતું, બરાબર ને. તો આડા રસ્તે ચડી ગયા, તો એમના પપ્પાનું શ્રાદ્ધ હતું, તો એ શ્રાદ્ધ મૂકી અને એને ચિંતામણીને મળવાનું મન થયું, તો ચિંતામણી પાસે જાય છે. તો ખૂબ મતલબ કે શું કહેવાય, કાળઝાળ વરસાદ હતો. એ વરસાદના અંદર પાછી નદી પાર કરવાની હતી, તો એ વરસાદના અંદર જાય છે, નદી પાર કરે છે, તો કેટલા અંધારામાં કશું જોવાતું નથી. શું કરે, તો કે જેવો નદી કૂદવા જાય છે ને તો એના હાથમાં લાકડા જેવું કંઈક આવે છે, એ પકડીને એને સામે પાર ગયા. એ સામે પાર ગયા ત્યારે ખબર પડી કે આ લાકડું તો નહીં, પરંતુ આ તો મરેલું મુર્દું હતું, બરાબર. એ મુર્દાના સહારે એને નદી પાર કરી. એના પછી તો હવે જ્યાં આગળ ચિંતામણી રહેતી હતી ને એ ચિંતામણીનું ઘર, એની આજુબાજુ તો મોટો કોટ હતો, બરાબર. પહેલા જૂના જમાનાના આપણે ઘર જોઈએ તો આપણને ખબર હોય, વચ્ચે ઘર હોય ને આજુબાજુ દિવાલ હોય મોટી. તો એ દિવાલ પર કે હવે કે ચિંતામણી આટલી અંદર બેઠી છે, હું કેવી રીતે જાઉં. તો ત્યાં આગળ ઝાડ હતું ને ઝાડની સાથે છે ને એક દોરડા જેવું લટકતું હતું, તો એ દોરડું પકડીને કોટ કૂદે છે. જ્યારે કૂદે છે ને ત્યારે એને ખબર પડે છે આ તો દોરડું નહીં, પણ આ તો કાળો સાપ હતો આટલો લાંબો, બરાબર ને. આ પછી બધું કૂદીને પછી અંદર જાય છે અને ચિંતામણીને કહે છે કે હું આટલી મહેનત કરીને તારી પાસે આવ્યો છું અને તું અંદર આટલું બધું બંધ કરીને બેઠી છે. ત્યારે એ ચિંતામણીના અંદર જે આ બિલ્વમંગલ ઠાકોર છે એના જે ગુરુ મહારાજ છે એ આવીને કહે છે કે આટલી આસક્તિ તું એ મારા શરીરમાં રાખી છે, એટલી જ આસક્તિ તું એ જો ભગવાનમાં રાખી હોત તો અત્યાર સુધી તને ભગવત પ્રાપ્તિ થઈ જતી. ત્યારે બિલ્વમંગલ ઠાકોર છે એની આંખો ખુલે છે અને ત્યાંથી જ એ વૃંદાવન જતા રહે છે. તો એક દિવસ વૃંદાવનમાં પણ જતા જતા એક સુંદર સ્ત્રીની પાછળ પાછળ જાય છે, બરાબર. પાછળ પાછળ જાય છે તો હવે જે પેલી સ્ત્રી છે એ આગળ આગળ જાય ને પેલા પાછળ પાછળ જાય, તો એના ઘરે પહોંચે છે પેલી સ્ત્રી અને બહાર એના ઘરવાળો જે હતો એ બેઠા હતા અને કહે છે કે ભાઈ આ વ્યક્તિ કારનું મારું પીછો કરે છે, એમ તો તમે જોવો ને આ શું કરવા માંગે છે. ત્યારે પછી પેલા એને રોકે છે કે ભાઈ શું છે એમ. તો પછી બિલ્વમંગલ ઠાકોર કે તમારી પત્નીને બહાર બોલાવો, 1 મિનિટ, મારે કામ છે, બરાબર ને. તો કે છે એ બહાર આવે છે કે તમારા વાળની પીન છે ને મને આપો. વાળની પીન માંગે છે અને એ જ પીનથી પોતાની બંને આંખોને ફોડી નાખે છે, આંધળા થઈ જાય છે. કેમ? કારણ કે આ જ આંખોથી હું ભગવાનનું સ્મરણ નથી કરી શકતો અને બીજી બધી જે માયા છે એની પાછળ હું જઉં છું. તો બંને આંખો એની ફોડી નાખે છે અને પછી વૃંદાવનમાં બેઠા બેઠા ભગવાનના ભજનો કર્યા કરે છે, બરાબર ને. અત્યારે પણ એમના ભજનો ખૂબ પ્રચલિત છે અને ખૂબ સારા છે, હે ને. તો ત્યાં આગળ ભગવાન જાતે એમના ભજનો જે છે એ શું કહેવાય સાંભળવા માટે આવતા હતા. એકવાર ભગવાન એમને દર્શન પણ આપે છે, બરાબર ને. તો એ દર્શનના અંદર ભગવાન જયારે દર્શન આપે છે ત્યારે કહે છે કે આંખો તને પાછી આપી દઉં. તો કે ના ભગવાન, તમારા દર્શન થઈ ગયા તો કે હવે આ દુનિયાના અંદર એવું કઈ છે જ નહીં કે તમારા સિવાય અહીંયા કોઈ જોવા જેવું હોય.
તમારાથી સુંદર કશું છે જ નહીં, હવે મારી પાસે બધું જોવાઈ ગયું, તો એક માત્ર ને માત્ર ભક્તિ કરે છે તો એક દિવસ મુક્તિ પણ આવે છે કે મુક્તિ બરાબર આપણને શેની કામના છે? મુક્તિ મળે ને, ભગવત ધામમાં આપણે પાછા જઈએ મુક્તિ મળે, પરંતુ આ જે મુક્તિ આવે છે મુક્તિને પણ ઠુકરાવી દે છે કે મારે મુક્તિની પણ કોઈ કામના નથી, મને તો મારા ભગવાન બસ, મને તો મારી ભક્તિ વાલી છે, બરાબર ને? તો આવા હોય છે ભગવાનના ભક્ત જે ભગવાનને પ્રિય હોય છે. તો જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને પોતાનું સર્વોપરી ધ્યેય માનીને શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે તેવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે, બરાબર? તો ભગવાનને કેવા ભક્તો પ્રિય હોય છે તે આપણે જોવું. તો અધ્યાય 12 એના અંદર આપણે આ 4 વિભાગોની આપણે વાત કરી. ભગવાનને કેવા ભક્તો ગમે છે, ભગવાનના ભક્તોના ગુણો કેવા છે અને કેવા આપણે સાકારમાં કે નિરાકારવાદીમાં આપણે કોણ પહેલા પહોંચશે, ભગવાનને કોણ પ્રિય છે એની આપણે વાત કરી. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો